હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં? ઓકે, લાસ્ટ લેક્ચરમાં આપણે એક્સરસાઇઝ 3.3 કમ્પ્લીટ કરી. રેડી? હવે 3.4 સ્ટાર્ટ નહીં કરી, એ લાઈવ લેક્ચરમાં મજા આવશે. ઓફલાઈનમાં ઓનલાઈનમાં શું થશે, થોડુંક એમાં અન્ડરસ્ટેન્ડિંગમાં થોડુંક પ્રોબ્લેમ થશે, કારણ કે એ જે સમ છે એ બધા ઘણી બધી મેથડથી થાય છે સોલ્વ. રેડી? કારણ કે એ બધામાં શું હોય, ઝીરો જનરેટ કરવાના છે. આજે સપોઝ 0 0 0 આ ટાઈપના ઝીરો જનરેટ કરવાના હોય તો ઝીરોવાળી મેથડ તો ઘણી બધી હોય. ઝીરો આપણે 2 - 2 કરો, ઝીરો આવે. 3 - 3 ઝીરો આવે. રેડી? એ બધું ત્યારે જોશું, ઓફલાઈનમાં મળશું ત્યારે. રેડી? ક્લાસરૂમમાં. અત્યારે લાઈવ જે પણ ક્વેરી હોય એ ઇઝીલી સોલ્વ થઈ જાય. ઓકે, એટલે આપણે એક્સરસાઇઝ 3 મિસ્કલિનિયસ એક્સરસાઇઝ 3 સ્ટાર્ટ કરીએ છીએ આજે. ઓકે, ચાલો. ફર્સ્ટ, સેકન્ડ ને થર્ડ સમ, આ 3 सम्स છે ને એ મેથેમેટિકલ ઇન્ડક્શન, આપણે 11th ચેપ્ટર નંબર 4 પ્રિન્સિપલ ઓફ મેથેમેટિકલ ઇન્ડક્શન, સ્ટેપ 1, સ્ટેપ 2, સ્ટેપ 3, n = 1 તમારે પ્રૂવ કરવાનું, પછી n = k માટે એઝ્યુમ કરવાનું, પછી n = k+1 માટે અગેન આપણે પ્રૂવ કરતા હતા કે p of n ઇઝ ટ્રુ ફોર એવરી n બિલોંગ્સ ટુ n. રેડી? પ્રિન્સિપલ ઓફ મેથેમેટિકલ ઇન્ડક્શન, એ જે થિયરી છે એનો યુઝ કરી અને આ જે ફર્સ્ટ, સેકન્ડ ને થર્ડ સમ છે એ કરવાના છે. ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ સમ છે આ મિસ્કલિનિયસ એક્સરસાઇઝ 3. ઓકે, એના જે સમ છે એ બધા ઇમ્પોર્ટન્ટ્સ છે. મોસ્ટ આઈએમપી ફોર ધી બોર્ડ એક્ઝામ 3 or 4 માર્ક્સ. રેડી? એટલે એ માટે પણ પ્રિપેર કરવાના રહેશે. એ ઇઝી છે અને એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ સમ છે બધા. ઓકે, ચલો. એટલે એમાં પ્રિન્સિપલ ઓફ મેથેમેટિકલ ઇન્ડક્શન છે એમાં શું હતું કે આપણે p of n સ્ટેટમેન્ટ હતું. લેફ્ટ સાઈડ p of n, પછી રાઈટ સાઈડ ને લેફ્ટ સાઈડ એવું આવતું હતું. અને અહીંયા આપણે શું કરીશું, p of n એઝ્યુમ કરીશું. રેડી? લેટ p of n, આ જે છે ને આપણું p of n છે. n જે છે વેલ્યુવાળું જે સ્ટેટમેન્ટ, લેફ્ટ સાઈડ ને રાઈટ સાઈડ વાળું. રેડી? ઓકે, એટલે p of n ai plus ba raised to n is equal to a raised to n into I plus n into a raised to n minus 1 into b into a. રેડી? એટલે આ શું થઈ ગયું, p of n. and where a is equal to 0 1 0 0 and n belongs to n. This is p of n. Ready? Okay, now step 1. For n is equal to 1, left side, આ લેફ્ટ સાઈડ છે, આ રાઈટ સાઈડ થશે. Here a b constant value, I identity matrix of second order 1 0 0 1, a given matrix 0 1 0 0. ઓકે, આ ટાઈપનું થશે. LHS લેફ્ટ સાઈડ n = 1 પુટ કરશું એટલે n = 1, એટલે જ્યાં જ્યાં તમને n દેખાય ત્યાં બધે આપણે n = 1 પુટ કરશું. અહીંયા શું થશે, ai પ્લસ ba અને ઉપર પાવર 1 છે એટલે ai પ્લસ ai પ્લસ ba. રેડી? RHS. જમણી રાઈટ સાઈડ પણ આપણે શું કરશું, રાઈટ સાઈડ પુટ n = 1, n = 1 એટલે a raised to 1 means a into I plus n = 1 1 1 minus 1 0, a raised to 0, n raised to 0 1 1 into 1 1 ba plus ba, ai plus ba ai plus ba. Ready? Therefore LHS is equal to RHS. Therefore p of 1 is true. Therefore p of 1 is true. Next, step number 2. Suppose p of k is true for n is equal to k. Assume कर लिए, suppose assume that p of k is true for n is equal to k. Ready? For n is equal to k, p of k is true. Therefore
p of k put n is equal to k both the side left side and right side ready એને આપણે એઝ્યુમ કરી લેવાનું છે ટ્રુ p of k ai plus ba raised to k અહીંયા આવશે a raised to k into I plus k into a raised to k minus 1 into b into a k belongs to n result number 1 આપણે આ જે વેલ્યુ છે આપણે રિઝર્વ રાખીએ છીએ એનો યુઝ કરવાનો થશે રિઝલ્ટ 1 રેડી ai પ્લસ b ની જે k પાવર છે ને એની વેલ્યુ આટલી પુટ કરી શકશે નેક્સ્ટ સ્ટેપ નંબર 3 લાસ્ટ સ્ટેપ for n is equal to k plus 1 okay k plus 1 left side put left side n is equal to k plus 1 આ લેફ્ટ સાઈડ છે n is equal to k plus 1 આ લેફ્ટ સાઈડ છે ઇક્વલ ટુ ની આ સાઈડ છે બધું લેફ્ટ સાઈડ સેમિકોલન a I plus b a raised to k plus 1 ready okay here k plus 1 આપણી પાસે પાવર જો k પાવર છે એની વેલ્યુ છે અહીંયા k plus 1 પાવર છે એને હું k પાવરમાં કન્વર્ટ કરું છું રેડી ઓકે એટલે a I plus b a raised to k into a I plus b a રેડી k plus 1 પાવર છે એટલે k અહીંયા રાખીને 1 પાવર અહીંયા લીધી ઓકે પુટ ai plus ba raised to k એટલી વેલ્યુ છે એની પુટ કરશું આપણે અહીંયા રેડી આ k plus 1 છે ને કેમાં કન્વર્ટ કર્યું k into plus 1 અહીંયા આપણે વેલ્યુ પુટ કરીએ a raised to k into I plus k into a into k minus 1 into b into a ready into ai plus ba ચલો હવે મલ્ટીપ્લિકેશન કરીએ આ ફર્સ્ટ ટર્મ આ આખું સેકન્ડ ટર્મ છે મલ્ટીપ્લિકેશન છે જો બધું અને અહીંયા આ ફર્સ્ટ ટર્મ ના સેકન્ડ ટર્મ રેડી ઓકે ફર્સ્ટ ટર્મ ઇન્ટુ ફર્સ્ટ ટર્મ એટલે અહીંયા I એન્ડ a both are matrix a raised to k k a raised to k minus 1 into b real number a raised to k real number unknown number a and b also real number ready matrix matrix multiplication થશે real numbers એટલે a raised to k into a raised to a raised to k into a raised to k plus 1 I into I square I raised to any power always I identity matrix જેની કોઈ પાવર કરશો એટલે હું શું થશે 1 ઓકે એટલે I first into second a raised to k into b એટલે a raised to k into b I into a is equal to a ready a into I is equal to a okay ચલો second term into first term plus k a raised to k minus 1 into a k minus 1 one time again one time એટલે a raised to k times થઈ જશે k minus 1 plus 1 એટલે a raised to k અહીંયા b I into a matrix એટલે a plus first second into second k a raised to k minus 1 b into b square a into a square આ ટાઈપનું થશે ઓકે જો પ્રૂવ છે ને શું કરવાનું થશે ખબર પુટ n is equal to આપણે લેફ્ટ સાઈડ પ્રૂવ કર્યું રાઈટ સાઈડ અહીંયા છે ને n is equal to k plus 1 પુટ કરો એટલે a raised to k plus 1 into I plus k plus 1 into a raised to k plus 1 minus 1 એટલે a raised to k into b into a આ પ્રૂવ કરવાનું થશે આન્સર આવવો જોઈએ પુટ n is equal બોથ સાઈડ આપણે k plus 1 પુટ કરીએ એટલે અહીંયા k plus 1 અહીંયા k plus 1 આવી જવા જોઈએ ને બધે ઓકે એટલે અહીંયા આ ટાઈપનું સ્ટેપ આવવું જોઈએ જો ફર્સ્ટ સ્ટેપ આવી ગયું a raised to k plus 1 into I ઓકે plus k plus 1 time a raised to k into b into a here check કરો a raised to k into b into a raised to k into b into a આ k times છે પ્લસ 1 ટાઈમ એટલે a raised to k into b into a કોમન નીકળી જશે એટલે અહીંયા k અહીંયા બધું કોમન નીકળી જશે એટલે 1 ઓકે એટલે k plus 1 into a raised to k into b into 1 આ જે પ્રૂવ કરવાનું છે ને એ સ્ટેપ અહીંયા આવી ગયું છે જો
ઓકે, જે પ્લસ કરીને જે ટર્મ્સ છે એ એક્સ્ટ્રા ટર્મ છે, એ કેન્સલ થશે, વેલ્યુ પુટ કરશું એટલે રેડી. ઓકે, એટલે અહીંયા સુધી કમ્પ્લીટ. ઓકે, આ જે સ્ટેપ છે એ એક્સ્ટ્રા સ્ટેપ છે, એમાં આપણે એ સ્ક્વેર છે ને એની વેલ્યુ આપણે પુટ કરશું. એ ગિવન એ ઇન્ટુ એ કરશો એટલે શું થઈ જશે, એ સ્ક્વેર ફાઇન્ડ આઉટ થઈ જશે. એ સ્ક્વેરની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરી લેશું એટલે કોઈ પ્રોબ્લેમ રહેશે નહીં. રેડી. ઓકે, નાવ એ સ્ક્વેર 0 1 0 0 इंटू 0 1 0 0, चलो मल्टीप्लिकेशन करो. 0 इंटू 0 0 प्लस 0 इंटू 0 0, 0 इंटू 1 0, 1 इंटू 0 0 प्लस 0, 0 प्लस 0 0, 0 इंटू 1 0, 0 इंटू 0 0 इज इक्वल टू नल मैट्रिक्स O. इट मीन्स ए स्क्वेर इज इक्वल टू 0 मैट्रिक्स. A square is equal to 0 matrix. Therefore, LHS A raised to k plus 1 into I plus k plus 1 into A raised to k into B into A plus 0. આની વેલ્યુ 0 into એટલે 0 મેટ્રિક્સ થઈ જશે. રેડી. Therefore, A raised to k plus 1 into I plus k plus 1 into A raised to k into B into A is equal to RHS. Therefore, P of k plus 1 is true. Ready? P of k plus 1 is true. Check करो जो आज स्टेप आएगी. A raised to k plus 1 into I, k plus 1 into A raised to k into B into A. Okay. Therefore, P of k plus 1 is true. Therefore, P of k is true. Therefore, P of k plus 1 is true. Ready? ઓકે, આપણે એક સ્ટેપ લખી નાખીએ છીએ છેલ્લે. બાય ધ પ્રિન્સિપાલ principle of mathematical induction, we can say that P of n is true. We can say that P of n is true for every n belongs to n. Okay, write down. चलो, sum number 2. Okay, same to same. If A given 1 1 1 1 1 1 1 1 1, then prove that A raised to n is equal to 3 raised to n minus 1, 3 raised to n minus 1, 3 raised to n minus 1 for every n belongs to n. Okay, chalo, let P of n is P of n. Three raised to n minus 1, 3 raised to n minus 1, 3 raised to n minus 1. Ready? Okay, and n belongs to where for n is equal to n belongs to n. Okay, chalo, step number 1, principle of mathematical induction. Using principle of mathematical induction, we prove the statement. Step number 1, for n is equal to 1. For n is equal to 1, put n is equal to 1 in left side, in right side. A raised to 1 means અહીંયા 1 પુટ કરીએ.
આ લેફ્ટ સાઈડ છે, રાઈટ સાઈડ છે, એટલે p ઓફ 1 ઇટ મીન્સ a રેસ ટુ 1 મીન્સ a RHS. અહીંયા આપણે n ઇઝ ઇક્વલ ટુ 1 પુટ કરશું એટલે શું થશે 3 રેસ ટુ 1 માઇનસ 1 0 1 minus 1 0 3 raised to 0 1 1 1 all 3 raised to 0 1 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 is called A. Therefore LHS is equal to RHS. Therefore P of 1 is true. Okay, now step number 2. For n is equal to k, for n is equal to suppose p of k is true for n is equal to k. Put n is equal to k in statement p of n. Therefore p of k a raised to k, ready, 3 raised to k minus 1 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 k belongs to n is called result number 1. Okay, now put n is equal to k plus 1. चलो स्टेप नंबर 3. ओके, फॉर स्टेप नंबर 3 for n is equal to k plus 1. ready, p of k plus 1 લેફ્ટ સાઈડ છે ને n is equal to k plus 1 પુટ કરેલા a raised to k plus 1 આવશે. આપણી પાસે રિઝલ્ટ નંબર 1 છે એમાં a raised to k છે એની વેલ્યુ છે એટલે k plus 1 છે ને આપણે a raised to k into a એ ટાઈપમાં કન્વર્ટ કરશું. ઓકે, પુટ ધ વેલ્યુ ઓફ a raised to k from result number 1. ઓકે, ready, into a 1 1 1 1 1 1 ready. Okay, from result number 1 value put कर दीजिए આપણે a raised to k. okay, चलो simply multiplication of two matrix. ready, चलो 3 raised to k minus 1 into 1 3 raised to k minus 1 બધા સેમ મલ્ટીપ્લિકેશન એટલે સાઈડમાં એક તમને કરાવી દઉં છું પ્લસ 3 raised to k minus 1 into 1 એટલે 3 raised to k minus 1 અને પ્લસ અગેન 3 raised to k minus 1 1 time 2 time 3 times 3 times k raised 3 raised to k minus 1 x plus x plus x આપણે શું કહીએ છીએ 3x એમ આટલા બધા પ્લસ 3 times આટલા બધા. ઓકે, ચલો આનું સિમ્પ્લિફિકેશન કરીએ. રેડી, અહીં સાઈડમાં જ કરાવી દઉં છું એટલે કોઈ પ્રોબ્લેમ ના થાય તમને. મેટ્રિક્સ બધામાં આન્સર આવવાનો છે 3 raised to k 3 raised to k 3 raised to k. એ કેમ આવ્યું અહીંયા સમજાવી દઉં. મલ્ટિપ્લિકેશન કરશો એટલે શું થશે 3 into 3 raised to k minus 1 plus 3 raised to k minus 1 plus 3 raised to k minus 1. રેડી, 3 3 3 એટલે શું થાય 3 into 3 raised to k minus 1 થશે. બેઝ સેમ છે જો, તો પાવર છે ને એનું એડિશન થશે એટલે 3 raised to k minus 1 ના પ્લસ 1 અથવા તો આમ 1 plus k minus 1 આ 1 1 કેન્સલ. ઓકે, 3 raised to k
આ ટાઈપનું થઈ જશે 3 k. રેડી? ઓકે, ચલો અહીંયા તમે n છે અહીંયા k પ્લસ 1 પુટ કરો એટલે k પ્લસ 1 માઇનસ 1 એટલે k જ આવશે બધી. ઓકે, ઇઝ ઇક્વલ ટુ RHS. Therefore P of k plus 1 true. Okay, so P of k is true. Therefore P of k plus 1 is true. Ready? Therefore by principle of mathematical induction, we can say that P of n is true for every n belongs to n. P of n is true for every n belongs to n. રેડી? ચલો, એકદમ સિમ્પલ છે. રેડી? ફર્સ્ટ સ્ટેપ છે પુટ n ઇઝ ઇક્વલ ટુ 1 એટલે 1 1 પુટ કરી દેવાના, પછી k પુટ કરી દેવાના, જોઈને સોલ્વ કરવાનું. રેડી? સ્ટેપ નંબર 3 છે ને એ ફાઇનલ સ્ટેપ છે, એ પ્રૂવ કરવાનું સ્ટેપ છે. એની અંદર થોડુંકમાં ખાલી એક મલ્ટિપ્લિકેશન આવે છે, એ રેસ ટુ કે ડાયરેક્ટલી આન્સર આવી જશે. આપણે શું લેવાનું છે? ફોર એની નંબર્સ ધીસ ઇઝ ટ્રુ. ઓકે, અહીંયા કે પુટ કરીએ તો કે પ્લસ 1 કરતા કે પ્લસ 1 માઇનસ 1 એટલે કે આન્સર આવવો જોઈએ, એટલે કે આન્સર આવી જાય છે. ઓકે, ચલો નેક્સ્ટ સોલ્વ કરીએ. ચલો નેક્સ્ટ સમ નંબર 3, સેમ ટુ સેમ પ્રિન્સિપલ ઓફ મેથેમેટિકલ ઇન્ડક્શન. રેડી? ઓકે, સપોઝ P of n પાવર વાળો 1 plus 2n n minus 4n 1 minus 2n, where a is equal to 3 minus 4 1 minus 1 and n belongs to n. Ready? This is P of n. Okay, chalo step number 1. Step number 1, LHS P of 1 આપણી લેફ્ટ સાઈડ છે 1, a raised to 1 is equal to a. રેડી? નેક્સ્ટ RHS. અહીંયા n છે, અહીંયા 1 પુટ કરો એટલે શું થાય? 1 plus 2 એટલે 3 થઈ જશે. અહીંયા 1 પુટ કરો 1 પુટ કરો એટલે -4. અહીંયા 1 પુટ કરો 1 minus 2 -1. 3 minus 4 1 minus 1 is called a. Therefore LHS is equal to P of 1 is true. Ready? Now step number 2. Suppose P of k is true for n is equal to k. Therefore P of k a raised to k. Put n is equal to 2 k, sorry n is equal to k, left side and right side. Left side આપણે પુટ કરી દીધા, right side n છે અહીંયા k પુટ કરશું એટલે અહીંયા k. Result number 1. Now step number 3. For n is equal to k plus 1, LHS P of k plus 1 a raised to k plus 1. n છે ત્યાં આપણે k plus 1 પુટ કરશું. આપણી પાસે a raised to k વાળી વેલ્યુ છે રિઝલ્ટ નંબર 1 માં, અને આપણે a raised to k into a raised to 1 એ ફોર્મમાં કન્વર્ટ કરીએ. અને અહીં રિઝલ્ટ 1 છે એની વેલ્યુ પુટ કરીએ ફ્રોમ રિઝલ્ટ નંબર 1.
1 પ્લસ 2k, અહીંયા આવશે k, અહીંયા આવશે -4k, અહીંયા આવશે 1 માઇનસ 2k, અહીંયા એ 3 -4 1 માઇનસ 1 આ ટાઈપનું થશે. ઓકે, ચલો આનો આપણે મલ્ટિપ્લિકેશન કરીએ સિમ્પલી. મલ્ટિપ્લિકેશન ઓફ 2 cross 2 મેટ્રિક્સ. 1 પ્લસ 2k ઇન્ટુ 3 એટલે 3 મલ્ટીપ્લાય થશે એટલે 3 પ્લસ 6k -4k ઇન્ટુ 1 -4k. રેડી? ઓકે, -4 1 પ્લસ 2k ઇન્ટુ -4 -4 -8k minus plus 4k. Next row, k into 3 3k plus 1 into 1 minus 2k 1 minus 2k. Ready? Again k into -4 -4k 1 minus 2k minus 1 -1 minus plus 2k. રેડી? આ ટાઈપનું થશે. 6k એટલે 3 પ્લસ 2k 6k minus 4k એટલે 2k. ઓકે, -4 -8k plus 4k -4k 3k minus 2k k plus 1. ઓકે, એટલે -1 minus 2k. રેડી? આ ટાઈપનું થઈ જશે. ચલો આપણે n ઇઝ ઇક્વલ ટુ k પ્લસ 1 માટે પ્રૂવ કરીએ. લેફ્ટ સાઈડ k પ્લસ 1 ની જરા રાઈટ સાઈડ અહીંયા k પ્લસ 1 પુટ કરો એટલે શું આવવું જોઈએ? 1 પ્લસ 2 ઇન્ટુ k પ્લસ 1 સપોઝ. એટલે 2 ઇન્ટુ k પ્લસ 1 2 મલ્ટીપ્લાય 2k પ્લસ 2 પ્લસ 1 એટલે 2k પ્લસ 2 ને પ્લસ 1 એટલે 2k પ્લસ 3. આ રીતે 2k પ્લસ 3 અહીંયા k પ્લસ 1 પુટ કરો એટલે -4k -4 અહીંયા k પ્લસ 1 પુટ કરો ને પછી -4 મલ્ટીપ્લાય કરો એટલે -4 4k. યસ, અહીંયા k પ્લસ 1. યસ, k પ્લસ 1 અહીંયા k પ્લસ 1 પુટ કરો એટલે શું થાય? 1 -2k -2 -2k. યસ, -2 પ્લસ 1 -1 એટલે આને તમે આમ લખવું હોય તો લખી શકો. અહીંયા શું થશે તો કે 1 પ્લસ 2 ઇન્ટુ k પ્લસ 1 -4 કોમન k પ્લસ 1 અહીંયા ઓલ્સો k પ્લસ 1 અને અહીંયા 1 માઇનસ 2 ઇન્ટુ k પ્લસ 1. જુઓ તમને જ્યાં જે પોઝિશન ઉપર k છે ને ત્યાં k પ્લસ 1 છે. રેડી? આ બે સેમ થઈ જશે. ઓકે, ધીસ ઇઝ RHS. Therefore P of k plus 1 is true. Therefore P of k is true implies P of k plus 1 is true. Therefore by principle of mathematical induction we can say that P of n true for every n belongs to n. ઓકે, આ ટાઈપનું છે. એકદમ સિમ્પલ સમ છે બધા. રેડી? ઓકે, ચલો ફોર્થ નંબરનો સમ છે ને મિત્રો એ તમે આજે જે લાસ્ટ લેક્ચર હતો એમાં 11th નંબરનો MCQ હતો 3.3 એક્સરસાઇઝ. Ready? If A and B are symmetric matrix, then prove that AB minus BA is also AB minus BA is Q symmetric matrix. Same to same. ત્યાં MCQ હતો, અહીંયા સમ છે. ઓકે ઓકે, એટલે ટુડે લેક્ચર છે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. એટલે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ને ફોર્થ. રેડી? આજે ફોર્થ સમ તમને ડાયરેક્ટ હોમવર્કમાં જ આપું છું. તે સેમ ટુ સેમ છે. ત્યાં ઓપ્શન છે, અહીંયા ઓપ્શન નથી. વિધાઉટ ઓપ્શન પ્રૂવ કરવાનું છે. ઓકે, એટલે 1 2 3 4 4 સમ હોમવર્કમાં 2 ટાઈમ્સ રહેશે. રેડી? ફેરબુકમાં 1 ટાઈમ સોલ્વ કરવાના રહેશે. રેડી? એટલે આ ટાઈપના સમ છે. આ એક્ઝામ છે એના માટે મોસ્ટ IMP સમ છે ફર્સ્ટ, સેકન્ડ એન્ડ થર્ડ. ઓકે, 3 માર્ક્સ એન્ડ 4 માર્ક્સમાં મોસ્ટ ઓફલી 3 to 4 ટાઈપ્સના સમ છે. થર્ડ ચેપ્ટર અને ફોર્થ ચેપ્ટરમાંથી 4 માર્ક્સના 2 સમ્સ આવે છે. રેડી? તો એ સમ છે ઓપ્શનમાં પણ હોય છે આમાં. એટલે આ ટાઈપના સમ છે એમાં મેજોરિટી ઘણી જગ્યાએ મેં જોયેલા છે પેપર્સની અંદર. રેડી? પ્રીવિયસ યર્સના.
એટલે આ સમ છે કેરફુલી સોલ્વ કરી લેવાના છે. 2 ટાઈમ્સ હોમવર્કમાં કરવાના, 1 ટાઈમ ફેરબુકમાં. રેડી? ફેરબુકમાં પહેલાં કરી લેજો જોઈને, પછી ફર્સ્ટ ટાઈમ હોમવર્ક કરો. રેડી? પછી અગેન સેકન્ડ ટાઈમ હોમવર્ક કરો ત્યારે તમારે મોઢે સોલ્વ કરશો એટલે ઓટોમેટિક આવડી જશે. આમ કંઈ છે નહીં, ખાલી વેલ્યુ પુટ કરવાની. n ઇઝ ઇક્વલ ટુ 1, n ઇઝ ઇક્વલ ટુ k, n ઇઝ ઇક્વલ ટુ k પ્લસ 1. પછી મલ્ટિપ્લિકેશન છે, સિમ્પલી ડાયરેક્ટ આન્સર આવી જશે. સ્ટેપ બાય સ્ટેપ છે. પ્રિન્સિપલ ઓફ મેથેમેટિકલ ઇન્ડક્શન છે, થિયરીનો યુઝ કરવાનો થશે. ઓકે, નેક્સ્ટ લેક્ચરમાં આગળ મળીએ. થેન્ક યુ.